તો જય શ્રી કૃષ્ણ તો બોલો. હનુમાનજી જેવું મોઢું કરીને બેઠા હતી. જો બાઈ આવ્યા છે થોડોક ભડકીનો ભાવ લેવા. જે બેબી ને બોનવીટા પીવરાવ બેબી કોનું હે રાજપાડી કરવાની છે બા બોલશે ની બાએ મોઢું રસ લીધું. જય માતાજી, કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો હાલો આપણે બ્લોગની શરૂઆત કરીએ. આજે છે રવિવાર, એટલે કે રજાનો દિવસ. તો આજે થોડુંક નવું કામ ચાલુ કર્યું છે, ઉખેરીને બેઠી છું. તો તમને બતાવું કે આજે હું નવું કામ કરવાનું છે. તો આ જો આજે દુનિયાભરનો ભંગાર કાઢ્યો છે, ખાલી આ એક બાથરૂમમાંથી આમાંથી એટલો ભંગાર ભરીને જમા કર્યો હતો. તો આજે બધોય કાઢવાનો છે ને આ ચૂલો અહીંથી હટાવી દેવાનો છે, કેમ કે આજે છે રવિવાર. તો રવિવારનો પૂરેપૂરો લાભ લેવાનો છે. અને સાહેબને હોપી દીધું છે કામ, આ માળિયા સાફ કરવાનું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ રવિવારે મજા આવે ને? એટલે કઈ કામ ન કરવું કા, એટલે સાહેબ છટકી જાય. પછી આડાવારે મારે આ સાફ સફાઈ કરવી પડે. પણ આજ મેં મોકો લીધો કે આજે મારે ક્યાંય નથી જવું. હૈસે 9 વાગ્યા લગી તેવા આરામથી બેઠા હતા. હાલો જો મારે કપડાં હુકવવાનું છે. અહીંયા સાડી હુકવી, ધ્યાન રાખજો. જો આ કપડાનો ટબે ભર્યો છે, હુકવવાનો છે. આ એક્સ્ટ્રા છાપા પસ્તી. ધારાબેન ઉઠી ગયા છે. ધારાબેન જય શ્રી કૃષ્ણ. ચા પાણી નાસ્તો કરવા? તો જય શ્રી કૃષ્ણ તો બોલો. હનુમાનજી જેવું મોઢું કરીને બેઠા હતી. અમે આયા કે મારી ઉપર દયા કરતી હોય એમ બોલે. તો હાલો હવે થોડીક મદદ કરી દઈએ સાહેબની, એટલે ફટાફટ અહીંથી આ બધું કામ ઉપડી જાય. હા મને થોડું ઉડે નહીં, નો મજા આવે. ના ઓલો ધક્કો મારો દરવાજા ને મારે વરી પાછું એ 2 દી કામ કરવું કા. જો બાઈ આવ્યા છે થોડોક ભડકીનો ભાવ લેવા. જય શ્રી કૃષ્ણ. તમને ફોન કર્યો તો મેં બગડી ગયો છે. હા ફોન જો મારો સાથ દીધો. જો ભાઈ જ કહી દીધું કે એ સમજે, એટલે ટાણે જ બાનો ફોન બગડી ગયો કે ફોન લાગે નહીં કઈ બાન ખબર પડે નહીં. તો હાલો હવે બાને કરવા છે ઘઉં સાફ. હું આ બધી સાફ સફાઈમાં થોડીક મદદ કરી દઉં, પછી મળીએ. અરે મારા નસીબ તો દુનિયાના જોર કરે. હવ નો ભગવાન હોય, કોઈ નો હોય ને એનો ભગવાન હોય. મારે જો કોઈ નથી, નથી માં, નથી બાપ, નથી ભાઈ. એક જ ભાઈ છે. તો ભગવાન એમ કે મારી દીકરીની મારે રક્ષા કરવી જોઈએ. તમારા કિસ્મત જ હારા લખાતી, હું તમને મળી એમ કયો. હા તો 12 શાળામાંથી બોલે. હા જોયું ને. હાલો તો મળીએ થોડીક વાર રહીને. આવી જ રીતના વિડીયો જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરજો, શેર કરજો. હમણાં તો તમારા કમેન્ટ બહુ મસ્ત મસ્ત આવે, એટલે અમને જોઈને ખુશી થાય અને વાંચીને ખુશી થાય. કામ છે. તો હાલો મળીએ થોડીક વાર રહીને. બોલો આ બાટલો તમારા કામમાં આવશે. તમારે શું કરવાને? આ બાર રસોઈનો બાટલો નથી. આમ તો તમે મહાડે જાવ ને લઈ જાવ તો વાત અલગ છે. હા તો ઈ જ ને, ઈ જાય એમ કે મારે કામ આવશે. બા આ છે ને ઘરમાં કે આગ લાગે કે ઓલું થાય ને તો આ ઠારવાનો છે, આ હરગાવાનો નથી. બાટલો લઈ જાઓ. તમારા બાવો એમાં તો ઘટે નહીં કેતા લઈ ગયા. મારો બાટલો વયો જાય ને કે કામ આવશે. આ ઈ નથી, આ ઓલો છે ફાયર નો.
હાલો ફ્રેન્ડ, જો હંધોય ફર્યું બર્યું હંધું થઈ ગયું ચોખ્ખું, અને હવે દેવા જવાનું હોય ભંગાર. ભંગાર દઈ આવીએ પછી આપણે છીએ ખાવ ફ્રી. ક્યારેક ક્યારેક ઘરનું કામ કરતું રહેવું પડે એટલે માથાકૂટ ન થાય નહીં. તે ખાલી એમને વાયરું તો એટલી સર ઓલું થઈ ગયું. મગજમાં વહી ગઈ ને નાકમાં ઓલું થઈ જાય ને પછી હાવ છૂપું જાય વાખરે. અને બસ હવે નાક ચાલુ છે. હવે આખો દી આમ જ કરવાનું. તે મને હું તો વારતો તો તે વારવા ન દીધું મને. બચપનની યાદ આવી જાય. નાના હતા તઈ ન કરતા. ચાલો હવે આ ભંગાર દયા હોય એટલે કામ પૂરું થાય એટલે નવરા થાય પછી મારે ઘઉં ચારવાઈ દેવું. હાલો દેતા પણ આજ તો મારે નથી ચાલવાના. બહાર છે ટેન્શન નથી. હું રૂમાલ બાંધી લે આજ તો. આજ કામ ખુલ્લું નહીં રખાય. નહીં તો 3-4 દિન ઘર થઈ જાય. હાલો તો મહિના. હાલો બા, શું કહો? તમારો ફોન લાગી ગયો તો તમે બચી ગયા. તમે ફોન લાગતો જ નથી, બંધ થઈ ગયું છે, નકર તો ન આવે. ન આવડતો. હલવાણી માતા ગરબે રમે. આજે તો મારે મજા જ મજા છે. હવે હાલો હું છે ને નાઈ લઉં પાછી અને પછી સુઈ જાઉં. હા, પૂજા. નહીં હાલો આપણી રસોઈ કરીને હું મદદ કરાવી તમને. બાપા તમારા પાસે એકલા પાસે કામ નહીં કરાવું. નહીંતર આખો જોવે ને એમ કહે કે કેવો હાહુને ત્રાસ આપે. મારા ઘરમાં ઊંધો રિવાજ થઈ જાય. હાહુ વહુને ત્રાસ આપે, અહીંયા ઊંધું વહુ હાહુને ત્રાસ આપે. એટલે હાહુ 21 વર્ષે હે? 21 વર્ષે હા હો, બા ગયા તા હમણાં દ્વારકા. બા ચાઈનો બંધ કરો તો. બા કાલે આવ્યા દ્વારકાથી. અમારા નીતાબેન ભેગા ગયા તા પૂનમ ફરવા. એટલે 2-3 દિવસે ગયા તા ને 21 વર્ષમાં રેકોર્ડ તૂટ્યો. મારે ત્યાં ત્રાંબાન પતરામ લખવું જોઈએ. બા મારા હાટું સાડી લઈ આવ્યા. હું તમને હમણાં બતાવીશ. થોડીક વાર રહીને થોડો કોરો ખાઈ લઉં પછી બતાવું. હે? ને એ હે ને ટોકે બતાવવા. પ્લાસ્ટિકમાં મઢીને રાખી દે હે. એ મને કહે કે તો જા ધારા લઈ આવી હોત લ્યો. હું તો કહું પછી બતાવી. ધારા સાંભળી ગઈ. 3 સાડી છે તમે જી ગમે ઈ કે રાખી લે. બોલો 21 વર્ષમાં આવો જો બા સાક્ષીમાં જાય. સાચું ખોટું બા? લગન પછીની આ પહેલી ખાડી મારા હાહુ મારા હાટું લઈ આવ્યા. બોલો તો હવે તો યાદગીરી જ કહેવાય ને. કેવો ખુશીનો દિવસ છે. એટલે આ ઈ જ ખુશીમાં હું બાપરા ઘઉં સાફ કરાવું. હા, ઈ વાત સાચી. જે એક આ કલર છે ગુલાબી કલર પટ્ટીવાળી જ છે હો બધી. બાને કોઈ દી દુઃખ ન લાગે. હવે મસ્તી ને હંતે કરતા હોય તો અને નહીં. એક છે, મને ને બાને છે ને હરખા જ કલર ગમે. બે હાહુઓને પીળા ને ગુલાબી ને લીલા. બસ 3 જ કલર અમારા પાસે હોય. તમે બાને જોતા હશો કે ઈ લાલ લીલા ને એવા જ કપડા વધારે પડતા એને ગમે. જો એક આ કેસરી કલર છે એટલે મને કહેજો આમાંથી કઈ સાડી સારી છે હું રાખું. આમાં મારે પસંદ કરવાની છે. આ તો હવે જો રાખું કે નહીં. આ તો બા હાટું કા. એક આ લીલી માતા લીલી તો બહુ જ છે. કેસરી નહીં, મસ્ત. કેસરી મારી પાસે છે. હવે છેલ્લા વૈદી કઈ પિંક. મેં એને કીધું તો નીતાને, હું કઈ લગભગ આ ગમું છું. આ સાડી નથી મારી પાસે. જોઈ લે પહેરીને જોઈ કેવી લાગે. સરસ છે. કેવી લાગે? મસ્ત લાગે. પકી અસર. તો તમે મને કમેન્ટમાં કહેજો આ સાડી સારી લાગે કેસરી કે લીલી. જે એ ત્રણમાંથી એક આપણે રાખશું. તમે કમેન્ટ કરશો ને એ પ્રમાણે બરાબર. નહીંતર પછી હું છેલ્લે કહી દઈ કે હું કઈ રાખવાની છું. હાલો તો મળ્યા. ધારાને ફ્રોકે બતાવવાનું છે પણ ધારાને નવરાવી લો તૈયાર કરી દો ને પછી બતાવીશ. ફ્રેન્ડ, આ હાહુ વહુ જે મસ્તી કરતા હોય ને તે જોવા જેવું હોય. એ કઈક આપણે કાર્યક્રમ રાખશું. એમાં અમારે મોજ જોઈએ. આ મૂડમાં હોય ને ગાડી તૈયાર થાય. કે ને બબી ને હાલા બબી બેબી ને બોનવીટા પીવરાવ. બેબી મૂડ આ જોવે છે ને આ ચટકી આ કામ કરવા લાયક બાને. આ મારો રસોઈ કરવી બહાર ચાલે ને તો હું પછી ટાઈનો બતીને કરો. હા. હું આજ ફાઇનલ છે. આજ હાહુ બે જો જેની વાહે છે ને માળા પડે ને એનું મૂડ કાઢી નાખે. અમે તો હાહુ બહુ છીએ. તો જો અમારા કામનો જવાબ તારે ઘઉં ને એમ સમજવાનું હાહુ છે ને બા તમારે ઘઉં ને સમજવાનું વહુ છે. હા, હોય, ઈ વાત સાચી. નહીં એક ઓલો જોક ધીરુભાઈ નો નહીં. હાહુ બે સાંભળો. હા હાહુ બે વાત ની હતી. પડોશી વાળા કહે કે બિચારી તમારી બહુ કઈ નથી બોલતી. તમે કયું ના આટલું બધું બોલો એ કે તમને એમ ન થાય દયા ખાવી જોઈએ. બેન ઈ કે હાહુ પછી કે બેન તમને ખબર નથી કે કયું ની માં ઊભી ઊભી આમ કરે.
એટલે હું રાહ જોઈને બેઠી છે બા કઈ ખાડા થાય તો હું રસ્તામાં ઊભી આમ કરું એટલે કે ઊભી જીપડો કાઢે બેની કે ને પાડોશી એમ કે બહુ કેવી હારી કઈ બોલતી નથી. પણ બહુ હામાં કાઢે ને આવું ને એમ કરે તો કોઈ પણ હારું બોલવાનું જ છે મારે એક ટ્રાય કરવું મારે હારું હું તું એ હામાં કાંઠાની જ છે ને આમ તો હા હું હામાં કાઢવાની જ છું. હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો ધારા તૈયાર થઈ ગઈ છે, નાઈને જમી લીધું છે અને જો કંઈક ફ્રોક નું લુક આવું છે. ફાઇનલી આવી રીતના તૈયાર થયું અને અમે પહેલી વખત આવું બ્રોચ બનાવીને આમાં અટેચ કર્યું છે. તો કેવું બન્યું ઈ કહેજો. થોડીક જો આવું કંઈક બનીને તૈયાર થયું. તો કેવું લાગ્યું તમને ધારાનું ફ્રોક ઈ કમેન્ટમાં જરૂરથી કહેજો. અને સાહેબે પહેલી જ વાર જોયું. સાહેબ કેવું લાગ્યું? મસ્ત બન્યું. કાલ બતાવવાનું, કાલ તો હું ભૂલી જ ગઈ હતી હાવ, કેમ કે જમવા વહી ગયા હતા, રાતના મોડા આવ્યા હતા કાંઈ. તો હાલો હવે ધારાને નહીં ને પપ્પાને હુઈ જવું છે, મારે ને બાને ઘઉં સાફ કરવા. હાલો 6 વાગ્યા લગી ઉઠતા નહીં હો, એટલે અમારું કામ પતી જાય. હાલો મળ્યા થોડીક વાર રહીને. હાલ બતાવી દે. આ બા પોસ્ટ લેવા ને કળા લેવા એવી રાજી થઈ ગઈ એકદમ. કળાની જગ્યાએ પસ બતાવે, પસની જગ્યાએ કળા બતાવે. હાલો પછી મહિલા. હાલો ફ્રેન્ડ, જો બપોરના 11 વાગ્યાની વાત છે તે અત્યારે 7 વાગ્યા છે. હાલો ઊભા થાવ, ઊભા થાવ. હજી તો બા ઉપડો લઈને આવ્યો. બા શું કરવાનું છે? રાજપાડી કરવાની છે? બા બોલશે નહીં, બાએ મોઢું રસ લીધું. બપોરનું અહીંયા નક્કી કરી લીધું કે હું બોલીશ જ નહીં. બોલું તો તું જીપડો ખાઈશ નહીં. હા, આમ જો એકવાર. ધીરુભાઈ સરવૈયા મને બહુ યાદ આવે. તો હાલો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો વિડીયો? જો ગમ્યો હોય તમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને તમારા ગ્રુપમાં, ફેમિલી સર્કલમાં વધુમાં વધુ શેર કરજો. તમારા સાસુમાં વાયરલ થઈ જાય તો ખબર પડે કે હા હું મમ્મી બોલું. તો પછી કાલ મળીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવજો, બાય બાય.